विद्यार्थी मित्रों, विद्यानिकेतन शैक्षणिक संकुल वीरपुर शेखवा ऑनलाइन एजुकेशन में फरी आपनो हार्दिक स्वागत छे। विद्यार्थी मित्रों, समांतर श्रेणी नी अंदर आपणे जे अभ्यास करी रह्या छीए तेमां जे समांतर श्रेणी में डी बराबर 7 अने 22मो पद 149 होय तेना 22 पद नो सरवाळो शोधो। आ रीतना तमने प्रश्न समांतर श्रेणी नी अंदर करवामां आव्यो छे। तो विद्यार्थी मित्रों, तमने आए एवं कीधु कि डी बराबर 7 मतलब कि श्रेणी नो सामान्य तफावत 7 छे अने 22मो पद 149 होय तो 22 पद नो सरवाळो शोधो, एटले के 22मो पद ए अंतिम पद छे। तो एने ध्यान में राखी अने तमने आए जे प्रश्न करवामां आव्यो छे ए प्रश्न नी अंदर ए 22 बराबर 149 मतलब के 22मो पद 149 छे, डी बराबर 7 मतलब के सामान्य तफावत 7 आपेला है, तो एस 22 मतलब के 22 मा पदनो सरवाळो केटलो थाय ए आपणे ગોતીને બતાવવાનું છે। विद्यार्थी मित्रों, आपणे आगळ अभ्यास नी अंदर જોયું એ મુજબ એમનું સૂત્ર ए एन बराबर ए प्लस एन माइनस 1 गुणा डी। आ मुजब आपणे संख्या मूकीए तो ए 22 149 आपेला छे, ए 22 बराबर ए प्लस एन माइनस 1 नी जग्याए 22 माइनस 1 गुणा डी। तेथी ए 22 आपने 149 आपेला है, ए प्लस 22 माथी 1 जाए तो 21 गुणा डी एटले 21 डी। 149 बराबर ए प्लस 21 अने डी आपने आपेला है 7, तेथी 149 बराबर ए प्लस 147, 21 गुणा 7 एटले 147। ए बराबर 149 अने 147 ने बराबर नी डाबी साइड तरफ लियो एटले माइनस 147, 149 माथी 147 बाद करशो एटले ए बराबर 2। विद्यार्थी मित्रों, आया ए तमने जे मिला छे ए मिला छे 2, मतलब के श्रेणी नु प्रथम पद तमने मिल्यु 2। હવે 22મો પદ 149 હોય તો તેના 22 પદનો સરવાળો શોધો, તો એના માટેનું સૂત્ર આપણે જોશું કે SN બરાબર N ભાગ્યા 2 કૌંસની અંદર A પ્લસ L, કારણ કે આયા લાસ્ટ પદનો ઉલ્લેખ કરી લીધેલો છે એટલા માટે આપણે આયા A પ્લસ L વાળા સૂત્રનો ઉપયોગ કરીશું। S 22 બરાબર N ભાગ્યા 2 મતલબ કે 22 ભાગ્યા 2 ए એટલે 2 અને વત્તા l એટલે લાસ્ટ પદ, છેલ્લું પદ તમને આપેલું છે 22, 22 પદનો સરવાળો કરવાનો કીધો છે અને 22 માં પદની સંખ્યા 149 છે, તેથી l લાસ્ટ પદ તરીકે આપણે 149 લખીશું। s 22 બરાબર 2 11 22 મતલબ કે 11 ગુણ્યા 2 પ્લસ 149 એટલે 151, 151 ગુણ્યા 11 તેથી s 22 બરાબર 1661, 11 ગુણ્યા 151 એટલે 1661। આમ આપેલ સમાંતર શ્રેણીના પ્રથમ 22 પદનો સરવાળો 1661 થાય। હજી એક ઉદાહરણ આપણે જોઈએ કે સમાંતર શ્રેણીનું બીજું અને ત્રીજું પદ અનુક્રમે 14 અને 18 હોય તો તેના પ્રથમ 51 પદનો સરવાળો શોધ। વિદ્યાર્થી મિત્રો, આપણે સરવાળાની ગણતરી સમાંતર શ્રેણી સાથે કરીએ છીએ ત્યારે એની અંદર આપણે બે પદ આપેલા છે, બીજું અને ત્રીજું। એ બીજું પદ છે 14 અને ત્રીજું પદ છે 18, મતલબ કે અહીં એ 2 બીજા નંબરનું પદ 14 આપેલા છે અને એ 3 ત્રીજા નંબરનું પદ 18 આપેલું છે। અંતે આપણે કીધું કે પ્રથમ 51 પદનો સરવાળો શોધો, મતલબ કે ટોટલ પદ 51 છે, તો s 51 બરાબર કેટલા થાય એવો આયા પ્રશ્ન પૂછવામાં આવ્યો છે કે 51 પદોનો સરવાળો શોધો। આપણે સૂત્ર જોઈએ તો an બરાબર a પ્લસ n માઇનસ 1 ગુણ્યા d, તો a 2 બરાબર a પ્લસ n માઇનસ 1 ની જગ્યાએ આપણે બીજું પદ છે તો 2 માઇનસ 1 ગુણ્યા d, તેથી a2 બરાબર a પ્લસ 2 માંથી 1 કાઢીએ એટલે 1 ગુણ્યા d એટલે d વધશે બરાબર 14,
आने कहेवानुं समीकरण नंबर एक। ए थ्री मतलब के त्रीजु पद 18 आपेलू छे, ए प्लस त्रण माइनस एक गुणा डी मतलब के ए थ्री बराबर ए प्लस त्रण माथी एक जाए तो बे गुणा डी एटले टू डी बराबर 18, आने कहेवानुं समीकरण नंबर बे। आ बंने जे समीकरणो आपेला छे ए समीकरणों पर थी आपणे डी अने ए मेळवशुं, मतलब के समीकरण एक अने बे पर थी આપણે અગાઉના સ્વાધ્યાયની અંદર જે લોપની પદ્ધતિનો ઉપયોગ કરતા હતા એ મુજબ આપણે આ બંને સમીકરણની બાદબાકી કરીએ, અને બંને સમીકરણની બાદબાકી કરતા આપણે ખ્યાલ આવશે કે ડી બરાબર કેટલા અને એ બરાબર કેટલું। વિદ્યાર્થી મિત્રો, આયા એ પ્લસ ડી બરાબર 14 સમીકરણ નંબર એક આપેલું છે, બીજું સમીકરણ એ પ્લસ ટુ ડી બરાબર 18। હવે જયારે આપણે બાદબાકી કરીએ છીએ લોપ લઈને, ત્યારે એની અંદર જે નીચેના સમીકરણમાં જે નિશાની હોય એનાથી આપણે વિરોધ મૂકીએ છીએ, મતલબ કે પ્લસ હોય તો માઇનસ અને માઇનસ હોય તો પ્લસ, તો અહીંયા પ્લસ એ અને માઇનસ એ ઉડી જશે, માઇનસ ટુ ડી માંથી પ્લસ ડી બાદ કરીએ એટલે માઇનસ ડી વધશે, બરાબર માઇનસ 18 માંથી પ્લસ 14 બાદ કરો એટલે માઇનસ 4, તો માઇનસ ડી બરાબર જો માઇનસ 4 હોય તો આપણે અહીંયા પ્લસ ડી બરાબર કેટલા મળશે તો કે પ્લસ 4। એટલે આપણે અહીંયા ડી ની કિંમત જે મેળવી એ ડી બરાબર કેટલા આવ્યા તો કે 4 આવ્યા। હવે ડી ની કિંમત સમીકરણ એક અથવા તો બે માં મૂકી અને આપણે દાખલાની ગણતરી આગળ કરીએ તો ડી ની કિંમત સમીકરણ એક માં આપણે મૂકીએ તો સમીકરણ એક કેટલું આપેલું છે તો કે એ પ્લસ ડી બરાબર 14 આપેલા છે, તો એની અંદર સમીકરણ એક માં ડી ની જગ્યાએ 4 કિંમત મૂકી અને આપણે એ મેળવી, તો એ પ્લસ ડી ની જગ્યાએ કેટલા મૂકશો 4 બરાબર 14, તેથી એ બરાબર 14 ના 14 પ્લસ 4 ને બરાબર ની જમણી સાઈડ તરફ જવા દો એટલે માઇનસ 4, તેથી એ બરાબર 14 માઇનસ 4, તેથી આપણે એ કેટલા મળશે તો કે એ બરાબર 14 માંથી 4 બાદ થાય તો એ બરાબર 10। હવે આપણે કીધું છે કે પ્રથમ 51 પદનો સરવાળો શોધ, તો એસએન બરાબર એન ભાંગ્યા બે ટુ એ પ્લસ એન માઇનસ એક ગુણ્યા ડી। આગળના દાખલાની અંદર આપણે જોયું કે સૂત્રની અંદર એ પ્લસ એલ વાળા સૂત્રનો ઉપયોગ કર્યો હતો, તો કે એની અંદર લાસ્ટ પદનો ઉલ્લેખ કરેલો હતો કે લાસ્ટ પદ આટલું આપેલું છે। આપણે અહીંયા લાસ્ટ પદ નહીં બીજું અને ત્રીજું પદ આપેલું છે અને કીધું છે કે 51 પદનો સરવાળો કેટલો થાય। હવે પરફેક્ટ રીતના આપણે લાસ્ટ પદ આપી દેવામાં આવ્યું નથી એટલે આપણે એ પ્લસ એલ વાળું જે આગલા દાખલાની અંદર સૂત્રનો ઉપયોગ કર્યો હતો એ સૂત્રનો ઉપયોગ આયા નહીં થાય। આયા આપણે મૂકશું એન ભાંગ્યા બે કૌંસમાં ટુ એ પ્લસ એન માઇનસ એક ગુણ્યા ડી, આ સૂત્રનો ઉપયોગ કરી અને આપણે સરવાળો 51 પદનો મેળવશું। એસ 51 બરાબર 51 ભાંગ્યા બે, એન ભાંગ્યા બે નો મતલબ 51 ભાંગ્યા બે, કૌંસમાં આપણે બે ના બે એ એટલે 10 આપેલા છે, વત્તા એન માઇનસ એક એટલે 51 માઇનસ એક અને ગુણ્યા ડી એટલે 4, તેથી એસ 51 બરાબર 51 ભાંગ્યા બે, અંદર આપણે લખેલા છે 2 ગુણ્યા 10 એટલે 20, 51 માઇનસ એક એટલે 50 અને ડી 4 આપેલા એટલે ગુણ્યા 4, તેથી 51 ભાંગ્યા બે આપણે અહીંયા 20 પ્લસ 50 ગુણ્યા 4 નો ગુણાકાર કરશું તો 50 4 200, 200 પ્લસ 20 એટલે 220, તેથી 51 ભાંગ્યા 2 220 ને આપણે 2 વડે ભાંગશું એટલે આવશે 110, 110 ગુણ્યા 51 કરશું એટલે એસ 51 5610, 51 અને 110 નો ગુણાકાર આવશે 5610। આમ આપેલ સમાંતર શ્રેણીના પ્રથમ 51 પદનો સરવાળો બનશે 5610।